मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकंठाय च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरे कृष्ण महाराज ने। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधा ज भक्तो ने खूब हेत थी जय श्री स्वामी नारायण। वाला भक्तो, हरि चरित्रामृत सागर ने कथानु आपने श्रवण करिए छे। पूर चौथो तरंग 26मो। भगवान श्री हरि कार्याणी नगर में पधार्या छे। जेमनी समझण श्रीजी महाराज ने अतिशय गमी छे एवा भक्तराज माचा खाचर एमने त्यां महाराज विराजमान छे। उत्तरायणनो दिवस छे। मुक्तानंद स्वामी ब्रह्मानंद स्वामी जेवा सद्गुरु संतो साथे छे अने ब्रह्म भोजन करावा माटे महाराजे संकल्प कर्यो छे। माचा खाचरे पोतानुं बधुं ज सर्वस्व महाराजने अर्पण करी दीधुं। संतो भक्तोने साथे लई महाराज निकळ्या छे। उत्तरायणनो दिवस छे। सर्वोपरी भगवान श्रीहरि, मुक्तानंद स्वामी ब्रह्मानंद स्वामी जेवा सर्वोपरि संतो, सर्वोपरि समझणवाळा माचा खाचर जेवा भक्तराज ने उत्तरायणनो पर्व जेवो पुण्यनो सर्वोपरि काळ अने ए समयमां भक्तोनुं वर्तन केवुं हतुं आधारानंद स्वामीए नोंध्युं। परस्पर सब हेतन माई एक एक से अति मित्राई एक एक को करे बखाना कले जो एके आश्चर्य माना कले जो एके आश्चर्य माना। भक्तोनी परस्परनी आत्मीयता सुहृद भाव केवो हतो। परस्पर सब हेतन माई एकाबीजाने हेत समातुं नतुं। आँखो छलकाती हती आनंद थी। एक एक से अति मित्राई आवी मित्रता आवी आत्मीयता हती। एक एक को करे बखाणा एकाबीजानी प्रशंसा करे छे। एकाबीजाना सद्गुणों ने बिरदावे छे। अने आवु वातावरण जोईने तो कार्याणी नगरना लोकोने तो आश्चर्य थयुं। कलयुगने पोताने पण आश्चर्य थयुं। कलयुगना कलुषित समयमां क्लेश कजियो घर घरमां पीसी जवाना छे। 21मी सदीनी सौथी मोटी आवश्यकता ज आ छे। आजे आपणे सांभळवुं छे आ विषय उपर थोड़ुं। हुं कथामां घणीवार कहुं छुं, चार युग छे, सतयुग, त्रेतायुग, द्वापरयुग अने कलयुग। युद्धो सतयुगमां हता पण केवा हता? पाताळमां रहेनारा दानवो स्वर्गमां रहेनारा देवो साथे ईर्ष्या करता अने एकाबीजा वच्चे युद्ध थता। स्वर्गना लोको अंदर अंदर नहोता लड़ता, दानवो पाताळवासी लोको अंदर अंदर नहोता लड़ता। लड़ाई हती एक लोकना माणसोनी बीजा लोकमां रहेनारा साथे। समय गयो, सतयुग वीती चूक्यो, त्रेतायुग शुरू थयो। एक ज लोकमां रहेनारा भगवान राम अयोध्यावासी हता।
અને રાવણ લંકામાં રહેનારો હતો. રાવણ પાસે શું ખૂટતું હતું? બધું જ હતું. છતાં પણ રાવણ આસક્તિએ કરીને, શાસ્ત્રનો જાણકાર હોવા છતાં, શાસ્ત્રોની મર્યાદા તોડીને, સુંદર પત્નીઓનો પતિ હોવા છતાં પરણેલી સ્ત્રી સીતા એના ઉપર નજર બગાડે. ધર્મશાસ્ત્રોની વાતો કરનારા બ્રાહ્મણ કુળમાં જન્મેલા રાવણે ધર્મની મર્યાદા તોડી, સતયુગ ગયો, ત્રેતાયુગ શરૂ થયો, દાનવ અને માનવ વચ્ચેનું યુદ્ધ શરૂ થયું. ધર્મની મર્યાદા તોડવી આ દાનવતા છે. રાવણ બ્રાહ્મણ હતો, પરંતુ આપણે એને રાક્ષસ તરીકે જ ઓળખીએ છીએ. આ રાક્ષસી વૃત્તિ છે. શાસ્ત્રની મર્યાદા તોડવી, વડીલોની મર્યાદા તોડવી, સદગુરુની મર્યાદા તોડવી, માતા પિતાની મર્યાદા તોડી નાખવી. દાનવ અને માનવ વચ્ચેનું મહાયુદ્ધ થયું ત્રેતાયુગમાં. છતાં ઘણો સારો સમય હશે, કારણ કે રામરાજ્ય ત્યારે હતું જેની જાજી ચર્ચાઓ થાય છે. સમય ગયો, ક્યાં દાનવ અને ક્યાં માનવ, ક્યાં અયોધ્યા ને ક્યાં લંકા, વચ્ચે આખો સમુદ્ર હતો, 450 જોજનનો સાગર વચ્ચે હતો. પરંતુ સમય એવો ગયો, દ્વાપર શરૂ થયો. કુરુ રાજાનું કુળ એટલે કૌરવો, એક જ કુળમાં જન્મેલા, એક જ કુટુંબમાં જન્મેલા કૌરવો અને પાંડવો આપસમાં ભાઈ ભાઈ હતા. આપસમાં એનાથી નજીક સંબંધ બીજા હતા જ નહીં, પણ કુટુંબ વચ્ચેનો ક્લેશ શરૂ થયો. એ દ્વાપરનું ચિત્ર અને કળિયુગની લડાઈ. દેવો અને દાનવો વચ્ચેની નથી, દાનવ અને માનવ વચ્ચેની નથી, કુટુંબ અને કુટુંબ વચ્ચેની નથી. એ કળિયુગ એટલી હદ સુધી પેસી ગયો માણસની અંદર, પરિવાર પરિવારની લડાઈ, પિતાને પુત્રની લડાઈ, પતિ અને પત્નીની લડાઈ, ભાઈ અને બહેનની લડાઈ જુઓ છો ને તમે. ઘર ઘર સળગી રહ્યા છે ત્યારે. આવો, આ ઘર ઘરની અંદર જે કળિયુગ પેઠો છે, કુસંપ પેઠો છે, ક્લેશ પેઠો છે. મોટા ભાગના બાપ ફરિયાદ કરતા હોય, દીકરો અમારું સાંભળતો નથી. દીકરાઓ ફરિયાદ કરતા હોય, બાપા ટકટક કર્યા જ કરે છે, એનો સ્વભાવ સુધારતા જ નથી. હવે તો જપે. ફરિયાદી વૃત્તિ માણસની થઈ ગઈ છે. સામેવાળાના દોષ નાના છતાં મોટા દેખાય છે, પોતાના ગમે એટલા દોષ દેખાતા નથી. ત્યારે સાંભળો, આજના કળિયુગના મોટા ભાગના પ્રશ્નોના આટલા કારણ છે. આસિદ ભગત, પહેલું, વધુ પડતી અપેક્ષા, વાંચું જ છું આજ જાજુ. બીજું, યોગ્યતા વિનાનો અહંકાર. કંઈક લાયકાત હોય અને અહંકાર હોય ને તો બીજા સહન પણ કરી શકે, યોગ્યતા વિનાનો અહંકાર કોઈ સહન કરી શકતું નથી. ત્રીજું, એકાબીજાને સમજવાનો સદંતર અભાવ. ચોથું, ખોટી જગ્યાએ ખોટી વ્યક્તિમાં આસક્તિ. અને પાંચમું, વડીલોનો અથવા શાસ્ત્રની મર્યાદાનો અનાદર. આ પાંચ કારણસર મોટા ભાગના પ્રશ્નો સર્જાય છે. કયા પ્રશ્નો? એક પરિવારના પ્રશ્નો હોય, એક કુટુંબના પ્રશ્ન હોય, એક સમાજના પ્રશ્ન હોય, એક દેશના પ્રશ્ન હોય, એક રાષ્ટ્રના પ્રશ્ન હોય, કે મોટા ધર્મના પ્રશ્ન હોય. આવો, આજે આપણે બહુ સરસ વિષય લેવો છે. આ થોડી સ્લાઇડો તમને બતાવવાનો છું આજે. આજે યાદ કરીશ, સદગુરુ જ્ઞાન જીવનદાસજી સ્વામી કુંડળધામ. સંતોની ખૂબ સરસ શિબિર હતી ધાંગધ્રા ગુરુકુલમાં. સદગુરુ રામકૃષ્ણદાસજી સ્વામીની દિવ્ય નિશ્રામાં સંપ્રદાયના બધા જ સારા સદગુણી સંતો એની હાજરી હતી. પૂજ્ય ગુરુજીની સાથે મેં સંતો પણ ત્યાં હાજર હતા. અને એ સંતોની શિબિરમાં સંતોનું જીવન એટલે સંપેલું જીવન, સંતોનું જીવન એટલે દુનિયાને સંપનું આદર્શ બતાવી શકાય એવું જીવન. શ્રીજી મહારાજની સર્વોપરિતા
ઘણી રીતે આપણે ગણી શકીએ એમાં એક મોટી સર્વોપરીતા આંખે અડે એવી એક માની કુખે જન્મેલા બે દીકરાઓ જિંદગી પૂરી નથી કરી શકતા સાથે, જ્યારે અલગ અલગ કુળમાં અલગ અલગ જ્ઞાતિમાં અલગ અલગ દેશમાં જન્મેલા એવા અનેક યુવાનો પોતાની શક્તિ, પોતાની કળા, પોતાની બુદ્ધિ, પોતાની આવડત અપાર હોવા છતાં એ સ્વભાવ વગેરે બધું છોડી એક આસને સાથે બેસે, એક આસને સાથે સુવે, એક આસને સાથે જમે, આ ભગવાન સ્વામી નારાયણે કળિયુગની અંદર આવી આત્મીયતા પૂર્ણ સાધુતા સર્જી છે. અને સાધુને લીધે હરિભક્તોમાં આત્મીયતા દેખાય છે. સંતોના જીવનમાં કે હરિભક્તોના જીવનમાં કે દુનિયાના જીવનમાં તેમ છતાં કંઈક નાના મોટા પ્રશ્નો હોતા જ હોય છે. સંતોની શિબિરમાં સદગુરુ જ્ઞાનજીવનદાસજી સ્વામી વગેરે સંતો, પૂજ્ય ગુરુજી પણ હતા, રામકૃષ્ણદાસજી સ્વામી પણ હતા, સંતોની પ્રશ્નોત્તરી હતી, એમાં સંત જીવન વિશેના થોડા પ્રશ્નો હતા. એ પ્રશ્નના જવાબમાં દયાળુ સ્વામી ઈશ્વરચરણ સ્વામીએ એક પ્રેઝન્ટેશન રજૂ કર્યું. બધા સંતોને અતિશય ગમ્યું હતું, મને પણ અતિશય ગમ્યું હતું. ખાલી સંતો માટે જ નહીં, ગ્રહસ્થો માટે જ નહીં, પણ આ પ્રેઝન્ટેશન એવું છે કે દુનિયાના કોઈ પણ માણસને અડે એવું છે. ચાલો આપણે શરૂ કરીએ. હાઉ ટુ સક્સેસફુલી લીવ ઇન અ ગ્રુપ લાઈફ, સમૂહ જીવનમાં સફળતાપૂર્વક કેમ જીવવું. સમૂહનો અર્થ થાય એક કરતા વધારે માણસ જે રહેતા હોય એ બધા સમૂહ જીવનમાં જીવનારા કહેવાય. બોલો આસિદ પદ કોઈ બાકી રહ્યું? એક કરતા વધારે જ્યાં માણસો હોય ત્યાં કેવા કેવા પ્રશ્નો આવી શકે અને એ પ્રશ્નોને કેવી કેવી રીતે હલ કરી શકાય અને હલ કરવાના કયા કયા સારા રસ્તા છે, આ ચર્ચા આપણી જ છે એમ નહીં. હું તમને એટલા માટે જણાવું છું, દુનિયાની ત્રણ મોટી યુનિવર્સિટી, ઓક્સફર્ડ યુનિવર્સિટી યુનાઇટેડ કિંગડમ, હાર્વર્ડ યુનિવર્સિટી યુએસએ અને સ્ટેનફોર્ડ અમેરિકાની, આ ત્રણ યુનિવર્સિટીએ અત્યારના 21મી સદીના મોટા ભાગના મોટામાં મોટા પ્રશ્નો કયા, પી પ્રોબ્લેમ ઓફ ધ વર્લ્ડ કયા છે. સૌથી મોટા મોટો 21મી સદીનો પ્રશ્ન છે ઘર ઘરની લડાઈ. આખી દુનિયાઓની કોર્ટ આનાથી જ ઉભરાઈ છે. હવે દાનવ અને દેવનું યુદ્ધ નથી થવાનું, રામ અને રાક્ષસનું યુદ્ધ, રાવણનું યુદ્ધ હવે નથી થવાનું, કૃષ્ણ અને કંસનું યુદ્ધ હવે નથી થવાનું, સત્ય અને અસત્યનું યુદ્ધ હવે નથી. હવે કેવળ યુદ્ધ છે આસક્તિનું, કેવળ યુદ્ધ છે અહંકારનું. ઘર ઘર સળગે છે. આ ત્રણ યુનિવર્સિટીએ આખી દુનિયાના મોટા ભાગના પ્રશ્નો, મોટા મોટા પ્રશ્ન કયા છે, ઘર ઘર સળગી રહ્યા છે, કોર્ટો ઉભરાઈ રહી છે. કા પતિ પ્રશ્ન, પત્નીના પ્રશ્નો, કા પિતા પુત્રના પ્રશ્નો, ભાઈ ભાઈના પ્રશ્નો, રાજાને પ્રજાના પ્રશ્નો કે પ્રજાને રાજાના પ્રશ્નો, એ જ છે ને. મહિનાઓ સુધી આ ત્રણ યુનિવર્સિટીના પ્રોફેસરોએ દુનિયાભરમાં સંશોધન કરી પ્રશ્નો શોધ્યો અને પછી એનો ઈલાજ કેવી રીતે શોધવો એ મુદ્દાઓ જે વિચાર્યા, જે મુદ્દા ખરેખર બધાને સ્પર્શે એવા છે આપણે સાંભળીશું. ચાલો, કોઈ પણ સમૂહ, આપણે બે જણા રહીએ છીએ, ચાર જણા રહીએ છીએ, એ સમૂહ એના બે વિભાગ કરવા જ જોઈએ. એકલો માણસ જ્યાં ઝૂંપડીમાં રહે છે, જંગલમાં રહે છે, એને પ્રશ્ન નથી, એના માટેનો આ નથી. પણ જેના ઘરમાં એક કરતા બે વ્યક્તિ હોય, એક કરતા વધારે વ્યક્તિ, બધાને આ લાગુ પડે. તમે સમૂહ જીવનમાં રહો છો તો બે વિભાગ કરો, એક લીડર અને બીજા ગ્રુપના સભ્ય. લીડર એટલે જે તે મુખ્ય વ્યક્તિ, જેમાં ભગવાન પણ આવી ગયા, આચાર્ય મહારાજ પણ આવી ગયા, સદગુરુ સંતો પણ આવી ગયા, કોઈ પરિવાર છે તેના પરિવારના જે વડીલ, પિતા છે, માતા છે, એ પણ આવી ગયા, દેશ છે તો નેતા આવી ગયા, બધા આવી ગયા. ભગવાન શ્રીહરિ આપણા લીડર છે તો આપણે બધા ભક્તો એના સભ્યો થયા. પૂજ્યપાદ ગુરુજી આપણા લીડર છે તો આપણે શિષ્યો બધા એમના સભ્યો થયા. માતા પિતા લીડર છે તો પુત્રો બધા એના સભ્યો થયા. પતિ લીડર છે તો પત્ની એની સભ્ય થઈ.
હવે આ એક સમૂહની ટૂંકી વ્યાખ્યા છે. એક કરતાં વધારે વ્યક્તિ જ્યાં રહે છે અને જ્યાં કોઈક લીડર છે, કોઈક સભ્ય છે, એને સમૂહ કહેવાય, બાકી ટોળું કહેવાય દાદા. હવે સમૂહની સફળતાના રહસ્ય શું છે? સમૂહ તો છે, સડેલો છે, બગડેલો છે, તો પહેલા નંબરનું સંશોધન, સમૂહમાં સફળ થવું હોય, સમૂહમાં સારી રીતે શાંતિથી જીવવું હોય તો શું જોઈએ? પહેલા નંબરનું સંશોધન દુનિયાભરનું છે, ઇફેક્ટિવ કોમ્યુનિકેશન, અસરકારક વાતચીતની રીત. ઇફેક્ટિવ કોમ્યુનિકેશન શું છે? આપણા શાસ્ત્રોમાં એ જ વાત લખી, કૌવા કાકો દેત હે, કોયલ કાકો લેત. કોયલ ને કાગડો બંને કાળા છે. કોયલ કાકો દેત હે, કૌવા કાકો લેત, મીઠી બાની બોલ કર જગ અપનો કરી લેત. કાગડો કોઈનું લઈ નથી લેતો, કોયલ કોઈને આપી નથી દેતી, પણ કોયલની વાણી મીઠી છે. બગીચામાં બેસે, લોકો બારી ઉઘાડે અને સાંભળે, અને કાગડો જો આવ્યો હોય તો મોટો પથ્થર લઈ અને મારે. સુરેશ દલાલ એમ કહે છે, વાણી એક જ કાતરનું પણ કામ કરે છે, સોયનું પણ કામ કરે છે. આપણા પૂજ્યપાદ બ્રહ્મ સ્વરૂપ સ્વામીએ વાણી વિવેક નામનું પુસ્તક આખું લખ્યું છે, એકવાર વાંચવા જેવું છે. એકવાર એટલી સુંદર સ્વામીએ છણાવટ કરી છે વાણી વિવેક પુસ્તકમાં. વાણી એક જ છે પણ બે દીકરાને જન્મ આપે છે. શત્રુને જન્મ પણ વાણી આપે છે, મિત્રને જન્મ પણ વાણી આપે છે. તમારી પાસે બોલવાની યોગ્ય રીત હોય તો દુશ્મન પણ મિત્ર બની જશે, અને બોલવાની રીત યોગ્ય ન હોય તો ઘણીવાર મિત્ર છે એ પણ દુશ્મન બની જશે. ઇફેક્ટિવ કોમ્યુનિકેશન, વાતચીત અને વ્યવહારનો અસરકારક સંબંધ પરસ્પરનું મજબૂત જોડાણ કરે છે. એક દાદા નાની વાત, આ તો વચ્ચે વાત કરું, લગ્ન નક્કી થતા હતા, બધું નક્કી થઈ જ ગયું, ગોઠવાઈ જ ગયું, બંને જણાને મળવાની છૂટ આપી, બંને જણા મળ્યાને એકબીજાને પ્રશ્ન પૂછતા છે. જે પતિ બનવાનો છે, ભાવિ પતિ છે, એણે ભાવિ પત્નીને પ્રશ્ન પૂછ્યા કે બધું બરાબર છે, પણ ધારો કે આપણે બંને પરણી જઈએ અને પછી ઘરે મહેમાન આવે, મહેમાન માટે તમે શું બનાવો? શીરો, દૂધપાક, પૂરી, આ બધું. ચાલો ઘરમાં ઘી નથી, ખાંડ નથી, તો શું બનાવો? તો પછી રોટલી, શાક, એ બધું બનાવો. ચાલો ઘઉંનો લોટ નથી, તો શું બનાવો? તો ખીચડી, એ બનાવો. ચાલો દાળને ચોખ્ખાઈ નથી, તો શું બનાવો? અને પેલી સ્ત્રીનો મગજ ગયો કે જેના ઘરમાં દાળને ચોખ્ખાઈ ના હોય એની જોડે પરણીનું કામ છે, મારે નથી પરણું, જા. હવે આ ચર્ચા ત્યારે કરવાની હોય દાદા, ઇન્ટરવ્યુ આવું લેવાનું હોય? વાણીને લીધે કેટલા બધા પ્રોબ્લેમ ઉભા થાય છે. ઇફેક્ટિવ કોમ્યુનિકેશન, આના કયા મુદ્દા છે જુઓ. આનો એક મહત્વનો મુદ્દો છે ફ્રેન્ક કન્વર્જેશન, નિખાલસ ચર્ચા. ઘણીવાર માણસ શું કરે છે, દુખતું હોય પેટ, કુટે માથું, પ્રશ્ન હોય ખરેખર જુદો, રજૂ કરે કંઈક જુદું, એમ નહીં. પ્રશ્ન છે તો આપણે શાંતિથી યોગ્ય રીતે યોગ્ય સમયે પ્રશ્નની પણ ચર્ચા કરી શકીએ, તો જે સમૂહ તંદુરસ્ત રહે. પ્રશ્નની ચર્ચા તમે કરો જ નહીં તો એ સમૂહ તંદુરસ્ત નથી રહેતો. આ જ મુદ્દાની બીજી બાજુ છે એક્સેપ્ટન્સ, એકાબીજાનો દિલથી સ્વીકાર. કોઈ નિખાલસપણે કંઈક વાત કરી, એની વાતનો કંઈક સ્વીકાર કરી શકે. ભગવાન સ્વામીએ વચનામૃતમાં કેટલી સરસ સરસ વાતો કરી છે. આપણે આ બધા મુદ્દા આધુનિક ચિંતકોના છે, પણ વચનામૃતમાં આપણા સંપ્રદાયના સાહિત્યમાં જો ઊંડા ઉતરીએ તો ધર્મની પણ આ જ રજૂઆત છે, ભૌતિક જગતની પણ આ જ રજૂઆત છે. આજનો માણસ અંગ્રેજીમાં સમજે કે ગુજરાતીમાં સમજે, પણ આ વસ્તુ જો સમજાય
તો જ એ સમૂહમાં સારી રીતે રહી શકે, પરિવારમાં, સત્સંગમાં કે સમૂહમાં શાંતિથી જીવી શકે. વચનામૃત છે મધ્ય પ્રકરણનું 47મું, પાતાળ સુધી પૃથ્વી ફાટ્યાનું. પાતાળ સુધી પૃથ્વી ફાટે, ગમે એટલું પાણી નાખો ભરાય ખરી. માણસની અપેક્ષાઓ આજે પાતાળ કરતા વધારે ફાટી છે, એનો ક્યારે અંત આવવાનો નથી. કેટલું સરસ કોઈએ કહ્યું છે, ક્યારેય પણ કોઈનો પણ પ્રેમ ઓછો નથી હોતો, આપણી અપેક્ષા વધુ પડતી હોય છે. પ્રશ્ન એટલે સર્જાય છે, પ્રેમ તો પ્રેમ જ છે, કેવી કેવી ઘટના વાતો તમને જો કહીએ તો તમને આશ્ચર્ય થાય. લગ્ન થયા હોય, હમણાંની જ ઘટના, બે દિવસ પહેલા હરિભગત બિચારા એટલા દુઃખી થઈને વાત કરતા હતા, હજી એક બે મહિના માંડ થયા હશે, ઇન્ડિયા ગયા, પરણીને અહીંયા આવ્યા અમેરિકા. એના વાઈફ ડાયવોર્સ માગે છે, પ્રોપર્ટી માર્ધો ભાગ માગે છે. તે મને હેરાન કરી નાખી, તે મને રડાવી છે, હવે હું પણ તને રડાવવાની. અપેક્ષાઓ પાતાળ સુધી ફાટી છે અને સામે યોગ્યતા માણસની ઝીરો થતી જાય છે. વચનામૃતમાં શ્રીજી મહારાજ કેવી સરસ વાત કરે, આ વસ્તુ સમજવા જેવી છે. વચનામૃત છે ગઢપુર મધ્ય પ્રકરણનું 47મું. જોજો, પાતાળ સુધી પૃથ્વી ફાટ્યાનું, એનો એક મુદ્દો વાંચું છું. જેમ પોતાની સેવા ગ્રહસ્થ કરે છે અથવા ત્યાગી કરે છે, તેમ આપણે પણ હરિભક્તનું મહાત્મ્ય જાણ્યું જોઈએ. જેમ અમારી ચાકરી મૂળજી બ્રહ્મચારી મહાત્મ્ય જાણીને કરે છે, તેમ અમે પણ બ્રહ્મચારીનું મહાત્મ્ય જાણીએ છીએ. દાદા, એકાબીજાનો સ્વીકાર. પૂજ્ય ગુરુજી ઘણી વાર કથામાં વાત કરે છે, ભગતજી સાંભળી હશે. ગુરુજી એમ કહે કે કોઈ હરિભગત મને દંડવત કરે ને, એવા સ્થિતિવાળા હોય તો આશ્રમની મર્યાદા એકને આપણા દંડવત ન થાય, પણ હું એ 5 દંડવત કરીને સામે 10 દંડવત કરું. જુઓ તો ખરા કેવો મહિમા. ગુરુજીએ ઘણી વાર કથામાં વાત કરી છે કે આ તો આ લોકની રીત છે, એટલે કોઈ ગુરુ થાય ને કોઈ શિષ્ય થાય, બાકી આ બધી મહારાજની પટરાણી છે. ઘણીવાર મોટી રાણી કરતા નાની રાણી રાજાને વધારે પણ પ્રિય હોય, સમજો છો ને તમે. એકાબીજાનો હૃદયથી સ્વીકાર. પાટોત્સવ વખતે ગુરુજી આખી કથા, ધર્મભક્તિના જીવનની જે કથા હતી, ગ્રહસ્થ ભક્તોને કામ લાગે એવી કરી. અમેરિકાની યાત્રા દરમિયાન જાજા પ્રશ્નો આ સળગતા ગુરુજી સાંભળતા હતા, એટલે આ આખા પ્રશ્નો જે હતા એ બધાનો જવાબ ગુરુજી એક કથામાં આપી દીધો છે. છેલ્લે ગુરુજી સાર એટલો જ કહ્યો હતો કે તમને જે પાત્ર, જેવું પાત્ર ભગવાને આપ્યું છે એ દિલથી સ્વીકાર કરશો તો જ સુખી થશો. બાકી રેઢિયાર ઢોર જેવી તમારી વૃત્તિ હશે તો આખી જિંદગી દુઃખ દુઃખ અને દુઃખ. કેટલી સરસ વાત છે, ફ્રેન્ક કન્વર્જેશન એન્ડ એક્સેપ્ટન્સ. હજી જુઓ તમે આગળ. ધારો કે પરિવારમાં સારી કે મોળી નિખાલસ ચર્ચા થાય, તેના ફાયદા કેટલા છે અને ન થાય તો નુકસાન કેટલા છે, સાંભળો. ઇફેક્ટિવ કોમ્યુનિકેશનના ફાયદા, ગ્રુપમાં એક સરખી વિચારધારા થાય. બીજું, શ્રેષ્ઠ સંપ થાય. ત્રીજું, એક સરખી ગુણવત્તા જળવાઈ રહે, ક્વોલિટી મેન્ટેન થાય. અને આવી રીતે ઇફેક્ટિવ કોમ્યુનિકેશન જો ન થઈ શકે તો શું થાય, અંદરો અંદર ગેરસમજણ થાય, પહેલા મિસઅન્ડરસ્ટેન્ડિંગ. દુનિયામાં ખરાબમાં ખરાબ તત્વ આ છે, સંપૂર્ણ અજ્ઞાન સારું પણ અધૂરું જ્ઞાન તો ખરાબ. ઘડો ખાલી હોય ને અવાજ ન કરે, અને કાંખો ભરેલો હોય એ અવાજ ન કરે, પણ અડધો ઘડો હોય ને છલકાય વધારે, અવાજ કરે વધારે, એમ આજના મોટા ભાગના પ્રશ્નો છે ને અણસમજણના છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગના છે.
નિખાલસ ચર્ચા ન થાય અણસમજણ થવાની જ છે. અણસમજણ થાય એટલે અરુચિ થાય. અરુચિ એટલે શું? બે દિવસની પહેલાની કથામાં ગુરુજી બપોરે બહુ સરસ વાત કરી હતી, ખબર છે? એકા બીજા પ્રત્યે અંતરથી જ્યારે અણગમો થાય ને અરુચિનો અભાવ કહેવાય. થોડું નહીં, આપણે બેઠા છીએ અને કોઈક હરિભગત આવે ને આપણે એક સેકન્ડ માટેની કંઈક વસ્તુ ન ગમી, એ અભાવ નથી. પણ અંતરથી એના માટે જ્યારે અણગમો થઈ જાય પછી કોઈ પણ એ કામ કરે, એ માણસ સામે આવીને ઊભો રહે તોય ખરાબ લાગે, એ બોલે તોય ખરાબ લાગે, એ ચાલે તોય ખરાબ લાગે, કંઈક કરે તોય પણ ખરાબ લાગે. આ અભાવ વચનામૃત પ્રમાણે મારી નાખે માણસ. આ મંથરાનો સ્વભાવ છે. અયોધ્યા જેવી નગરી હોય, રામ રાજા બનવાના હોય, આખી અયોધ્યામાં દિવાળી કરતા વિશેષ આનંદ હોય, પણ એક મંથરાએ કેવી હોળી ચાપી, ખબર છે ને તમને? અભાવ મંથરા વૃત્તિનું સ્વરૂપ છે. ગેરસમજણ, અરુચિ, અભાવ, એકા બીજાની ગૌણતા, હું મહાન આ નાનો, અને આવી રીતે જ્યારે ખેંચતાણ થાય ત્યારે ગુણવત્તા ખોરંભાય, ક્વોલિટી મેન્ટેન ન થાય. એક બહુ સારો હોય, બીજો હાવ હલકો હોય, અને પરિણામે એ થાય કે પછી પેલો સારો ને પેલો ખરાબ, એ સારા ખરાબના યુદ્ધમાં બધાનો કચડ ઘાણ નીકળી જાય. કેટલી સરસ વાત કરે છે. જો ઇફેક્ટિવ કોમ્યુનિકેશન હોય તો શું થાય આગળ જુઓ. લીડર જે તે મુખ્ય વ્યક્તિ, એના ઓછામાં ઓછા શબ્દો, આસિત ભગત, ઓછામાં ઓછો સમય અને ઓછામાં ઓછી શક્તિની ગ્રુપ ઉપર વધુમાં વધુ અસર આવે તો તે સમૂહની ગુણવત્તા એટલી શ્રેષ્ઠ પ્રાપ્ત થાય. ફક્ત ને ફક્ત 49 વર્ષના ટૂંકા જીવનમાં ભગવાન સ્વામિનારાયણે જે ક્રાંતિ કરી છે, ભગવાન સ્વામિનારાયણે જે કાર્ય કર્યું છે, એમ યાદ રાખો, આ કળિયુગના 5 લાખ વર્ષની અંદર ભગવાન સ્વામિનારાયણે, ચાર લાખ વર્ષની અંદર, 4,32,000 વર્ષ કળિયુગના, 4,32,000 વર્ષ કળિયુગના છે એની અંદર શ્રીજી મહારાજે મીઠી વીરડી જેવું કામ કર્યું છે. નરેન્દ્રભાઈ મોદીનું 2 દિવસ પહેલાનું પ્રમુખ સ્વામી મહારાજને શ્રદ્ધાંજલિ આપતું પ્રવચન જો સાંભળો. ભગવાન સ્વામિનારાયણનું એક એક કાર્ય અલૌકિક છે, દિવ્ય છે, સર્વોપરી છે. ઓછામાં ઓછો સમય, ઓછામાં ઓછા શબ્દો, ઓછામાં ઓછી શક્તિ અને વધારેમાં વધારે અસર, વધારેમાં વધારે પરિણામ એનાથી આવે છે. અર્થાત લીડર અને સભ્યો બંને જો સુપાત્ર હોય તો આ કાર્ય કરી શકાય. એક પક્ષે આ કાર્ય નથી થતું, એમાં બંનેની મહાનતા છે. કેવી મહાનતા છે? બહુ સરસ. જો અમેરિકાનો ફેમસમાં ફેમસ પુસ્તક આગળ જુઓ તમે, 100-0 પ્રિન્સિપાલ, અમેરિકાનું આ બહુ ફેમસ પુસ્તક છે, જાણવા જેવું છે. ધ સિક્રેટ ઓફ ગ્રેટ રિલેશનશીપ, અમેરિકાનું એક સમયનું મોસ્ટ પોપ્યુલર આ પુસ્તક. સારામાં સારા સંબંધો કેવી રીતે કેળવા અથવા કેવી રીતે કેળવી શકાય એના વિશેનું સંશોધન કરનારું આ પુસ્તક. એનો એક નાનો એવો લો કાયદો એણે આપ્યો, સંબંધ મેન્ટેન કરવા માટે, સંપ મેન્ટેન કરવા માટે, આપણું સામૂહિક જીવન સફળ કરવા માટે. કયો કાયદો? ગ્રુપના દરેક વ્યક્તિ 100% રિસ્પોન્સિબલ બને અને ગ્રુપના દરેક સભ્ય 0% એક્સક્યુઝ કરતા થાય. કેવી સરસ વાત છે. જવાબદારી લેવામાં બધા 100%, જેના બાને જેના ભાગે જે વસ્તુ આવી તે, અને બહાનું બનાવવું હોય, ખોટ કાઢવી હોય તો કોઈ કોઈની ખોટ ન કાઢે, 0%. જો આવું થઈ જાય વાતાવરણ તો દૂધમાંથી પોરા કાઢે, કોંગ્રેસી વૃત્તિ છે ને આપણા દેશમાં. કેજરીવાલ ને કોંગ્રેસ શું ધંધો કરે છે? આજ કરે છે, દૂધમાંથી પોરા કાઢે. ગમે એટલું ધોળું હોય પણ એને કમળો જ થયો છે, પીળું જ દેખાય. આ ભાવ, આવી વૃત્તિ ખલાસ કરી નાખે. પરિવારમાં પણ મંથરાનો સ્વભાવ એ જ હતો. રામ કેટલા યોગ્ય જ હતા બાકી, પણ હું અને મારું, અહમ અને મમત્વ, આસક્તિ અને અહંકાર જ્યારે હાવી બને ને ત્યારે સત્ય અને ધર્મ બંને જણા પાતાળમાં જતા રહે.
શું સાચું એ ન દેખાય, શું ધર્મ એ ન દેખાય, પછી તો હું અને મારું બસ. કેટલી સરસ વાત છે. હાર્વર્ડ યુનિવર્સિટીના સ્પેશિયલ માણસોની ટીમે સ્ટેટમેન્ટ આપ્યું, દુનિયાભરના પ્રશ્નોનું સંશોધન કર્યું, એનું કારણ શોધ્યું અને એ લોકોએ સ્પેશિયલ સ્ટેટમેન્ટ આપ્યું, 95% લોકો દુનિયાના જે પ્રશ્નમાં ગૂંચવાયેલા માણસો છે એમાં 95% લોકો આ સિદ્ધાંતના અભાવે પોતાનો જીવન ધ્યેય સિદ્ધ કરી શકતા નથી. કંઈ પણ થાય એટલે બાનું બીજાનું કાઢવાનું, કંઈ પણ થાય એટલે બાનું નાચ ન જાને આંગણ ટેઢા. કેજરીવાલને પ્રશ્ન ના પૂછ્યો કે તમે ભાઈ આટલું બધું ફ્રી આપવાની શરત કરી હતી, પાણી ફ્રી આપીશ, વાઈફાઈ ફ્રી આપીશ, આ ફ્રી આપીશ, કેમ નથી આપતા? મોદી નથી કરવા દેતો, લે બધું મોદી ઉપર નાખી દેવાનું ટોપલો. તો કરતા પહેલા પૂછું તું ને તારે, બાનું બીજાનું કાઢવા. દિલ્હીની વાત નથી કરતો, ઘર ઘરની વાત આવી જ છે, ઘર ઘરની પરિસ્થિતિ આ છે. એટલે તમારા ઘરનું દ્રષ્ટાંત મારે ક્યાં આપું, મોટા ઘરનું આપી દઈએ બધા સમજી જાય. શ્રીજી મહારાજ વચનામૃત અંત્યનું છઠ્ઠું, વચનામૃત અંત્યનું છઠ્ઠું વાંચવા જેવું છે. મહારાજ એમ કહે, જો મહારાજના શબ્દો થોડા વાંચું, જરાક ધ્યાનથી સાંભળજો. શ્રીજી મહારાજ જે બોલ્યા છે આ જો આપણે યાદ રહી જાય ને, આ બધી વસ્તુ આપણા જીવમાં પાક્કી થઈ જાય ને તો ઘણું ખરું સમજાય એવી બધી વાતો છે. અને ભગવાનની ભક્તિ કરતા થકા કાંઈક પોતાને અપરાધ થઈ જાય તેનો દોષ બીજાને માથે ધરવો નહીં. અને જીવ માત્રનો એવો સ્વભાવ છે, સર્વોપરી ભગવાન સ્વામિનારાયણના એક એક શબ્દો વિચારજો, જીવ માત્રનો એવો સ્વભાવ છે જ્યારે કાંઈક પોતામાં વાક આવે ત્યારે એમ બોલે મને બીજે કોઈએ ભૂલાવ્યો ત્યારે મારામાં ભૂલ પડી, બાકી મારામાં કાંઈ વાક. સાચી વાત કે ખોટી વાત? શ્રીજી મહારાજની વાત તો સાચી જ કરવી પડે ને, તો આપણે બીજા પર ટોપલો નાખવો પડે. એમ કહેનારો મહામૂર્ખો છે. શ્રીજી મહારાજ લગભગ મૂર્ખ શબ્દ વારંવાર નથી વાપરતા, હા, વચનામૃતમાં ઓછામાં ઓછો વપરાયેલો આ શબ્દ છે. કયો? મૂર્ખ નહીં, કેવો છે? શ્રીજી મહારાજ બોલે ને એક વકીલની જે ભાષા હોય ને એના કરતા હજાર ગણી પ્યોરિફાઈડ એક્યુરેટ લેંગ્વેજ છે. મહામૂર્ખ કીધો અને પાછા મહામૂર્ખ કેમ છે એનો જવાબ મહારાજ આપે છે. જુઓ, કેમ છે એટલે એ મહામૂર્ખો છે, પણ કારણ કે એનું રીઝન છે પાછું, એમ નથી બોલ્યા. કેમ છે? બીજો તો કોઈ કહેશે તું કૂવામાં પડ, ત્યારે એને કહેવે કરીને શું કૂવામાં પડવું? માટે વાંક તો અવળું કરે તેનો જ છે, અવળું કરેનો વાંક છે પેલી ભૂલ. અને પાછો બીજાને માથે દોષ દે છે, આ બીજી ભૂલ. એટલે મહારાજને શું કીધો? એટલે એને મહામૂર્ખ કીધો. ભૂલ જોવી એના જેવી બીજી કોઈ ભૂલ જ નથી દાદા, બીજાની ભૂલ જોઈને જે કોઈ ભૂલ જ નથી. ખ્યાલ આવ્યો તમને? કેટલી સરસ અંત્યના છઠ્ઠા વચનામૃતમાં મહારાજે વાત કરી, એક બહુ સરસ સત્ય. આ તો વિડીયો પ્રેઝન્ટેશન છે, તમને વિડીયોમાં બતાવવો જેવું છે ઘણું. લીડરશીપ તમે ગૂગલમાં સર્ચ કરજો, લીડરશીપ વિશેનો વિડીયો અબ્દુલ કલામનો, અબ્દુલ કલામ સાહેબનું પોતાનું પ્રવચન છે. કોઈ પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટમાં સાયન્ટિસ્ટ તરીકે અબ્દુલ કલામ વગેરે કામ કરનારા હતા. એમના લીડર સતીશ ધવન કેવું કંઈક નામ છે, હું ભૂલતો માફ કરજો. એ પ્રોજેક્ટ ઇન્ડિયાની અંદર ત્યારે મોટામાં મોટો પ્રોજેક્ટ હતો, સફળ થવાનો હતો, એટલા બધા મીડિયાવાળા હતા, અને કોઈક કારણસર પ્રોજેક્ટ નિષ્ફળ થયો, બધાને પરસેવો છૂટી ગયો. જે લોન્ચ કરવાનો હતો સેટેલાઇટ લોન્ચ થઈ ન શક્યો, ધજાગરો થયો, ફિયાસ્કો થયો. હવે મીડિયાવાળાને શું જવાબ આપવો, કોઈ હિંમત ન કરી શકે, બધા પરસેવે રેબજે બતા. ત્યારે લીડર સતીશ ધવન એમણે કહ્યું, ચિંતા ન કરો, હું જાઉં છું. એ ગયા, પ્રવચન કર્યું, મીડિયાવાળાને જવાબ આપ્યો, બધી જવાબદારી પોતા ઉપર લઈ લીધી, આ બધી ભૂલ મારી લીધે થયું છે, હું કંઈક યોગ્ય
નિર્ણય ન કરી શક્યો, એ બધું પોતા ઉપર, પોતાના કોઈ માણસ ઉપર ન નાખ્યું. એના માણસોને એટલું આશ્ચર્ય થયું, એટલું આશ્ચર્ય થયું. ફરીવાર બધાએ ડબલ મહેનત કરી, ધાર્યા કરતા સારા પરિણામથી થોડા દિવસમાં પ્રોજેક્ટ સફળ થયો. સફળ થયો ત્યારે પણ ફરીવાર એનું જ ઇન્ટરવ્યુ આવે, પણ ત્યારે એને યશ બધો બીજા માણસોને આપ્યો, ત્યાં બીજા સાયન્ટિસ્ટોએ આ આ કામ કર્યા, આવી આવી રીતનો સહયોગ કર્યો. આ એક નાની એવી ઘટના અબ્દુલ કલામ સાહેબ આખી જિંદગી યાદ રાખી ગમે તે જગ્યાએ પ્રવચનમાં વાત કરતા અને કહેતા કે જેણે મહાન બનવું હોય તેણે બીજાની ભૂલ કદાચ હોય આપણે જાણીએ છીએ છતાં પોતામાંથી લઈ લેવી. પણ આજનો મહામૂર્ખ ગણાતો માણસ શું કરે છે? ભૂલ પોતે કરે અને પાછો ભાગીદાર બીજાને બનાવે. વાત સાચી ને મહામૂર્ખ તરીકેની? 100-0 પ્રિન્સિપાલ અમેરિકાનું પ્રસિદ્ધ પુસ્તક, બહુ સરસ દ્રષ્ટાંતો આ લોકોએ આપ્યા છે કે જવાબદારી કેવી રીતે દરેક વ્યક્તિએ નિભાવવી જોઈએ. એક નાનું એવું દ્રષ્ટાંત આપ્યું છે, સત્ય ઘટના છે. આગળ, સ્વીડન દેશમાં 11 વર્ષની ઉંમરનો એક માર્ક નામનો છોકરો હતો. સ્કૂલમાં પરીક્ષાનો દિવસ હતો, પરીક્ષા આપવા માટે આ બાળક જઈ રહ્યો હતો. અચાનક, પરીક્ષાનો દિવસ છે, 11 વર્ષની ઉંમર છે, અચાનક એણે દ્રશ્ય જોયું, એક મોટું સરોવર. સરોવરમાં ડેમ હતો, ડેમમાં એક નાની તિરાડ હતી, તિરાડમાંથી પાણી પડતું હતું. કેટલા વર્ષની ઉંમરની છોકરો જોવે છે? 11 વર્ષની ઉંમરનો છોકરો. એને એમ થયું, આ પાણી નીકળે છે, ધારો કે આ દિવાલ તૂટે, આ પાણી નીકળી જશે તો શું થશે, કેટલા બધા માણસો મરશે, કેવી મોટી હોનારત થશે. એક નાનો બાળક કેટલો જાગૃત. સત્ય ઘટના છે, હમણાં થોડા સમય પહેલાની. 11 વર્ષના પેલા નાના બાળક માર્કે ત્યાં ઊભો રહ્યો, પોતા પાસે કપડાં હતા, કપડાંથી બધું દબાવ્યું, બહુ મહેનત કરી. આ બધું સ્કૂલમાં તો એ એબસેન્ટ હતો, હાજર હતો નહીં, એક્ઝામમાં પહોંચ્યો નહોતો, ઘરે પણ પહોંચ્યો નહીં સમયસર. માતા પિતાની ચિંતાથી સ્કૂલમાં કોન્ટેક્ટ કર્યો, સ્કૂલમાં ન પહોંચ્યા. દોડધામ થઈ, પોલીસ સુધી જાણ થઈ. પોલીસ તેની તપાસ કરતા કરતા, આવી મોટી દિવાલ, આવો મોટો ડેમ, એમાં નાની એવી તિરાડ, એ પૂરવા માટે પેલો છોકરો મહેનત કરે, પાણી અટકાવવા માટે મહેનત કરે, ખબર નથી આમ ન અટકે. પોલીસ આવી, એ બાળકની નિષ્ઠા, એનું કાર્ય જોયું. પોલીસને આશ્ચર્ય થયું, તિરાડ ખરેખર હતી. સ્વીડનની સરકારે નોંધ લીધી કે કદાચ આ તિરાડ જો નોંધ લેવામાં ન આવી હોત, ખબર ન પડી હોત, અડધી રાત્રે આ ડેમ તૂટ્યો હોત, તો કદાચ આ દેશના હજારોની લાખો માણસો મરી ગયા હોત. બચાવવાનો યશ કોને ગયો? એક 11 વર્ષની ઉંમરનો બાળક. વિચારો તમે, આવી ઘટનાઓ વિદેશમાં એક બે નથી, અનેક છે. એટલે પશ્ચિમના દેશો સુખી છે અને આપણે ત્યાં, બોલો, મચ્છુ ડેમ તૂટ્યો, અમેરિકાને પહેલા ખબર પડી. કોઈકનું બગડતું બગડે, એનું બગડે, આપણું ક્યાં જોયું? ટૂંકમાં કહેવાનું, સભ્ય જેટલા છે, કોઈ ભલે લીડર છે, કોઈ સભ્ય છે, પણ જવાબદારીમાં બધા સરખા છે. કઈ ભૂલ થાય તો એકાબીજાની ભૂલ પોતામાંથી લઈ લે, એ સાચું ગ્રુપ છે, એ સાચો સમૂહ છે, એ સાચો પરિવાર છે. સ્વીડને ત્યારે બહુ સરસ વાત કરી, જે ગ્રુપનો દરેક સભ્ય ગ્રુપના હિત માટે તત્પર હોય તે ગ્રુપને ક્યારેય પણ નીચું જોવું પડતું નથી. પશ્ચિમના દેશોમાં પ્રજામાં આવી રીતની જાગૃતિ હોવાને કારણે જ ગુનાઓનું પ્રમાણ ઓછામાં ઓછું છે. એટલી સરસ બધી વાતો છે. અને આ સિદ્ધાંતને અપનાવવા માટે, 100-0 પ્રિન્સિપાલ અપનાવવા માટે આપણા પરિવારમાં, આપણા મંડળમાં, આપણા સમાજમાં, આપણા રાષ્ટ્રમાં, આપણા દેશમાં આ સિદ્ધાંત અપનાવવા માટે શું કરવું જોઈએ? ગ્રુપના દરેક સભ્યોમાં ધ્યેય શુદ્ધિ હોવી જોઈએ. એટલે કે એક જ ધ્યેય, અમારે મહારાજને રાજી કરવા છે, અમારે ગુરુજીને રાજી કરવા છે. ધ્યેય એક થાય, ડેસ્ટિનેશન એક હોય તો જ આ કામ થઈ શકે. ત્યાર પછી ધીરજ હોવી જોઈએ, ત્યાર પછી સુરવીરતા હોવી જોઈએ, અને ચોથી બાબત, ક્ષમા, એકાબીજાની ભૂલને ભૂલવાની તૈયારી હોવી જોઈએ. આ ચાર પાસા હોય તો જ આ સિદ્ધાંત પરિવારમાં, સમાજમાં કે કુટુંબમાં આવી શકે.
ટીમવર્ક કરનારાની ખાસ આવશ્યકતા છે. આ તો એના વગર ટીમવર્ક કોઈ થઈ જ ન શકે. પોતાની ખામી કે દોષના જવાબદાર બીજા સભ્યોને સહેજે જ બનાવી શકાય છે. એક નાની એવી ઘટના કોકોકોલા કંપનીની અંદર, સત્ય ઘટના છે, ખાલી નામ નથી કે આની અંદર. કંપનીની અંદર એક બહુ મોટું નુકસાન થયું, બહુ મોટું નુકસાન, કરોડો ડોલરનું નુકસાન હતું. તાત્કાલિક રાતોરાત ઇન્ટરનેશનલ લેવલની મિટિંગ ગોઠવવામાં આવી કે આટલું મોટું આ કંપની નુકસાન કેમ થયું, કયા કારણસર. હજી તો મિટિંગ શરૂ થાય એના પહેલા કંપનીનો એક મોટો મેનેજર, જે તે બ્રાન્ચમાં નુકસાન હતું તે મેનેજર, એણે ઊભા થઈ આંખમાં આંસુ સાથે ભૂલ એકરાર કરી કે આ બધું થવાનું કારણ હું છું. હું ધ્યાન ન આપી શક્યો, હું યોગ્ય નિર્ણય ન કરી શક્યો, માટે આમાં બીજું કોઈ સંશોધન કરવાની જરૂર નથી. એક માણસે ભૂલ સ્વીકારી લીધી. જે મિટિંગ કલાકો ચાલવાની હતી, દિવસો સુધી સંશોધન ચાલવાનું હતું, એ બહુ ઓછા સમયમાં પતી ગયું. પણ બધાને એમ હતું કે આને ફાયર કરવામાં આવશે, કાઢી મૂકવામાં આવશે. પણ જે કંપનીના મુખ્ય માલિક હતા, મુખ્ય નિર્ણાયકો હતા, એને એમ થયું ભૂલ કોઈ પણ નહીં થાય. આ માણસ કેટલો નિર્દોષ છે, નિખાલસ રીતે સ્વીકારી શકે છે ભૂલને. કહ્યું થોડું ધ્યાન રાખજે, થોડો ઠપકો આપ્યો. એ જ પોસ્ટ ઉપર એ જ કામ પાછું એને સોંપવામાં આવ્યું. જુઓ તમે, ઉદારતા જુઓ. પણ ક્યારે? એકરાર કર્યો. ભૂલ કરવાનો આશય નહોતો, ભૂલ થઈ ગઈ. એ જ કોકાકોલા કંપનીના બીજા કેટલા એવા દાખલા છે કે નાનું મોટું નુકસાન થયું હોય, એક કર્મચારી મેનેજર એને $5,000 નુકસાન કર્યું હતું અને ઘણા બધા બાના કાઢ્યા, ખબર પડી નુકસાન આને લીધે થયું છે, પણ ભૂલ સ્વીકારી નહીં. એ જ દિવસે એ જ મિટિંગમાં એને ફાયર કરી દીધો, છૂટો કરી દીધો. આવા તો કેટલા બધા દાખલાઓ છે. સમજ્યા ને તમે? હજી થોડા આપણે આગળ વધીએ. દરેક સભ્યમાં એક સમજણ કેળવવી પડે. કઈ સમજણ છે? દરેક સભ્ય ફરિયાદી નહીં, સમાધાનરૂપ આદર્શ હોવા જોઈએ. ફરિયાદ કરી, તકરાર કરી, જે ઘટના ઘટી ગઈ એ ઘટના કે દુર્ઘટનાને મોટું સ્વરૂપ આપવું નહીં, સમાધાન કરવાનો, એને કેમ શાંત કરવી, એનો કેમ ઉકેલ કરવો, આવી વૃત્તિ દરેકને વિકસાવવી પડે. બીજું, સહન કરાવનાર નહીં, સહન શક્તિની મૂર્તિ હોવા જોઈએ. બીજા સહન કરે એમ નહીં, મારે ગમે એટલું સહન કરવાનું તો હું કરી લઉં. ત્રીજું, સ્વસુખાર્થે નહીં, મારા સુખ માટે નહીં, પણ હું બીજાને સુખ કેવી રીતે થાય, આ થિયરીથી ચાલનારા હોવા જોઈએ. એનું દ્રષ્ટાંત કેટલું સરસ દાદા, સમજવા જેવું દ્રષ્ટાંત છે. ઈસવીસન 1971માં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ભયંકર ચાલી રહ્યું હતું. આ યુદ્ધની અંદર ભારતીય નેવીદળ ઉપર, નૌકાઓ ઉપર પાકિસ્તાને બુરી રીતે આક્રમણ કર્યું. કેપ્ટન મહેન્દ્રસિંહ મુલ્લા કરીને કેપ્ટન હતા. જહાજ આખું બુરી રીતે ઘવાયું, અનેક સૈનિકો અંદર હતા. શું કરવું, તાત્કાલિક નિર્ણય કરવાનો હતો. ભડભડતી આગ લાગી છે, શસ્ત્રો અંદર પડ્યા છે. મહેન્દ્રસિંહ મુલ્લાએ એક સેકન્ડમાં ફરમાન, નિર્ણય કર્યો, બધાને મારો આદેશ છે, સેફ્ટી બોટ લઈ બધા દરિયામાં કૂદી પડો. બધા કૂદી પડ્યા. પણ મહેન્દ્રસિંહ મુલ્લા એકે એક માણસ નીકળી ન જાય એની તકેદારી રાખતા હતા. છેલ્લે સુધી અંદર રહ્યા અને મહેન્દ્રસિંહ મુલ્લા એને પોતાની જાતનું બલિદાન આપી દીધું. બધા માણસો બચી ગયા, કેપ્ટન પોતે જ એની અંદર મરાયો. પણ જ્યારે આ ઘટના પૂરેપૂરી વાસ્તવિક દ્રષ્ટિએ બહાર આવી ત્યારે આની નોંધ અમેરિકાએ લીધી. ત્યારે બોલો, ભારતના સૈનિકો, ભારતના કેપ્ટનો, ભારતના વીરો, સુરવીરો કેવા વફાદાર છે દેશને, પોતાની પ્રજાને, તમે જોઈ શકો છો. અને આજે પણ ભારતીય સૈન્ય વફાદારીમાં તો તમે જાણો જ છો. એવી જ બીજી ઘટના અમેરિકામાં ઘટી. વિક્રમ સંવત 1970 ઈસવીસન 1970માં અમેરિકાએ એપોલો 13 નામનું યાન ચંદ્ર ઉપર મોકલ્યું. ત્રણ અંદર સાયન્ટિસ્ટો હતા,
જેમાં ટીમ લીડર જીમ હતા અને બીજા બે એના સાથી. બહુ મોટો ચંદ્રની પરિક્રમા કરી, ચંદ્રની પરિક્રમા કરી અનેક પ્રકારના સંશોધનો કરવાનો આ એક પ્રોજેક્ટ સફળ રીતે લોન્ચ થયો. પણ કોઈક કારણસર એક પ્રોબ્લેમ થયો. હવે આટલી સ્પીડે ચાલનારું યાન, એમાં તો એક નાનો પ્રોબ્લેમ એટલે સમજો કે ખતરનાક પ્રોબ્લેમ કહેવાય. પણ છેલ્લામાં છેલ્લો જીમનો મેસેજ જે હતો, વી હેવ અ સ્મોલ પ્રોબ્લેમ, એને મેસેજ ત્યાંથી આવો મૂક્યો. કોમ્યુનિકેશન ટોટલી તૂટી ગયું. તમે આખી ઘટના જાણો છો. પછી તો અમેરિકાના પ્રેસિડેન્ટથી માની બધા જ ચિંતાતુર બન્યા. આખા દેશમાં દુનિયાભરમાં પ્રાર્થના થઈ ત્રણ માણસો માટે. પ્રોબ્લેમ હોવા છતાં આખું યાન સફળ રીતે નીચે આવી ગયું. ત્યાર પછી પૂછવામાં આવ્યું, આવો મોટો પ્રોબ્લેમ તે કીધું કેમ નહીં? ત્યારે એ માણસે જવાબ આપ્યો, ટીમ લીડર જીમે, કે અમે ત્યાં હતા. કદાચ અમે એમ કહેત કે પ્રોબ્લેમ ખતરનાક છે, તમે ચિંતા સિવાય બીજું શું કરી શકત? અમારી ફરજ હતી કે અમારું જે થવું હોય તે થાય, પણ બીજા માણસો અમારે કારણે દુઃખી ન થાય. વિચાર તો કરો ભાવના. આવી વિચારધારા જ્યારે હોય ત્યાં સમ, સુહૃદભાવ, શાંતિ, એકતા સહજ ટકે. આગળ એક સરસ વાત છે, સમૃદ્ધ, શાંત અને સુખી ગ્રુપે અન્ય નાના કે ગરીબ ગ્રુપને જરૂર પડે યથાશક્તિ મદદ કરવી જોઈએ. સમૂહમાં પણ બે પ્રકારના સમૂહ હોય, એક સમૃદ્ધ સમૂહ, એક ગરીબ સમૂહ. એક મોટો સમૂહ, એક નાનો સમૂહ. એક મોટું કુટુંબ, એક નાનું કુટુંબ. એક સુખી કુટુંબ, એક સામાન્ય કુટુંબ. ઘણીવાર સુખી કુટુંબ સુખની ઘેલછાઈમાં એટલી બધી અછકલાઈ કરતા હોય કે પોતાનું સુખ જાણે પોતા માટે જ છે, બીજા કોઈ માટે નહીં. આવી ભૂલ કરી આખું કુટુંબ ખેદાન મેદાન થઈ જતું હોય. ત્યારે આ એક બે પ્રેરક ઘટનાઓ. તમે જાણો છો 2001ની અંદર અમેરિકામાં આતંકવાદીઓએ હુમલો કર્યો, પણ આના થોડા વર્ષો પહેલા, વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર હુમલો થયો એના થોડા વર્ષો પહેલા, એર ઇન્ડિયાનું પ્લેન 1999ની અંદર એ જ અલકાયદાના આતંકવાદીઓએ હાઇજેક કર્યું. ભારતનું પ્લેન હતું, હાઇજેક થયું છે તમે જાણો છો. અને એ સમયમાં કંદહારની અંદર એ પ્લેન હતું. ભારતે સહાયતા માટે અમેરિકાને અપીલ કરી. કોઈ પણ કારણસર ત્યારે અમેરિકા આતંકવાદને બીજી ઇન્ડાયરેક્ટલી બહુ પોષણ આપનારું હતું. એના કારણે અમેરિકાએ શું જવાબ આપ્યો, એ તમારો મામલો છે, એમાં અમે ન પડીએ. માનવતાની વાત કરનારો આ દેશ માનવતા ભૂલી ગયો. આટલા બધા માણસો સાથે વિમાન આખું હાઇજેક થયું છે, મદદ માટે અપીલ કરી છે. આખી દુનિયાની અંદર પોલિસી કરનારો આ દેશ, એને ત્યારે હાથ ઊંચા કરી નાખ્યા. ભારત તો નિસહાય હતું તમે જાણો છો. આતંકવાદીને છોડવો પડ્યો ત્યારે જેલમાંથી, તમે બધા જાણો છો. અફઝલ ગુરુજ હતો, લગભગ બીજો કોઈ હતો જે આતંકવાદી હતો એને છોડી મૂક્યો. એ જ આતંકવાદી ગ્રુપ વધારે મજબૂત થયું. દુઃખી માણસને દુઃખમાં મદદ સુખી માણસ નથી કરતો, તો ક્યારેક એ દુઃખ સુખી માણસે ભોગવવું પડે છે. અને એ જ આતંકવાદી ગ્રુપનું, એ જ આતંકવાદી ગ્રુપના માણસોએ સશક્ત બની અને 2001ની અંદર વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર જ્યારે હુમલો કર્યો ત્યારે અમેરિકાએ ભારત પાસે સહાય માંગેલી. વિચારો, કહેવાનું શું, ભગવાને આપણને આપેલું સુખ કે સમૃદ્ધિ જે કંઈ છે એ આપણે બીજા સાથે વેચીએ, બીજા માટે વાપરીએ. થોડી બીજી વાતો આપણે જોઈ લઈએ. ઘણીવાર કેવા કેવા કારણોથી કઈ મુદ્દો ન હોય તો પણ અથડામણ થઈ જાય, સમૂહ તૂટી જાય, સંઘ આપણો કાશી સુધી ન પહોંચે. હરુભર્યું કુટુંબ હોય, નંદનવન જેવું હોય, વેરાન વગડા જેવું બની જાય. કયા કારણોથી? જુઓ, પોતાની શ્રેષ્ઠતાના કેફમાં બીજાને ગૌણ કે તુચ્છ ન માનવા જોઈએ. બિલ ગેટ્સે પોતાના પ્રવચનમાં વાત કરી, શું વાત કરી, એ જ્યારે સ્કૂલમાં હતો ત્યારે એના સહાધ્યાયીઓ ગેટ્સની સાથે ભણનારા પુષ્કળ એનો તિરસ્કાર કરતા, અડધૂત કરતા, અપમાન કરતા. પણ તેમ છતાં એ જ ગેટ્સ, ભગવાનની કંઈક કૃપા, એનો કંઈક પુરુષાર્થ, એની કંઈક પ્રામાણિકતા, એના કારણે ખૂબ આગળ આવ્યો. સ્કૂલમાં કોલેજમાં તદ્દન નિષ્ફળ હોવા છતાં એ માણસ જીવનમાં એટલો સફળ થયો, એટલો સફળ થયો, એની સાથે એની સ્કૂલમાં એનું હડાહળ અપમાન કરનારા માણસો એની પાસે જ્યારે મદદ માટે, જોબ માટે આવ્યા,
ત્યારે પ્રેમથી સારામાં સારી જોબ એણે બધા માણસને આપી. કેમ? એણે એટલા માટે આપી કે હું જો તારી સાથે આવું વર્તન કરીશ તો એક દિવસ ભગવાન પણ મારી સાથે કરશે. તે મારી સાથે શું કર્યું એ મારે નથી જોવાનું, મારે તારી સાથે શું કરવું જોઈએ એ જ હું વિચારું છું. બોલો દાદા, આ આ બધી અમેરિકાની વાતો પણ આપણા શાસ્ત્રની વાતો જેવી જ છે કે નહીં? ધર્મશાસ્ત્ર આજ કે છે ને દાદા, નીતિશાસ્ત્ર શું ધર્મશાસ્ત્ર આજ શીખવાડે છે. વચનામૃત ગઢપુર પ્રથમનું 59મું દુષ્ટના અને સાધુના ધર્મનું વચનામૃત છે. કેનું? દુષ્ટનો ધર્મ શું છે અને સાધુનો ધર્મ શું છે. બહુ સરસ વચનામૃત છે આખું, પણ એનું થોડું કોટેશન વાંચું છું. આપણે એક નીતિથી ચાલીએ છીએ. શું? સુરા ખાચરની વાત છે ને, સભામાં મોડા એવા મહારાજ કે કેમ મોડા પહોંચ્યા દરબાર? અરે મહારાજ, આજે તો રાત્રે મારો બળદ ચોરાઈ ગયો. મહારાજ કહેતો તો તમારું કામ અટક્યું હશે નહીં દરબાર? અરે મહારાજ, કેમનું અટકે? મહારાજ કે શું કર્યું? કોઈક મારા બે ચોરી ગયા તો હું કોઈકના ચાર ઉપાડી આવ્યો લો, એટલે મોડું થયું. આપણી આ નીતિ છે, એક તમાચો મારે તો આપણે સામે બે મારો. આપણી નીતિ છે કાળા રંગ ઉપર કાળો રંગ કરી એટલે ધોળો થાય, ધોળો ન થાય ઉલટાનો વધારે કાળો થાય. સામેવાળો ખોટું કરે એટલે આપણે એની સામે ખોટું કરો. એણે મને જોબ નહોતી આપી, એણે મારું અપમાન કર્યું હતું, તો આજે હું એને બતાવી દઉં, આજે હું એને દેખાડી દઉં. આ ભાવનાથી મોટા ભાગના માણસો જીવે છે. ત્યારે કેટલી સરસ આ વાત છે કે સમૂહમાં તકરાર થવાનું, કુસંપ થવાનું જે કારણ છે એમાં પહેલું કારણ, હું મહાન આ મહાન નથી, હું શ્રેષ્ઠ આ શ્રેષ્ઠ નથી, હું યોગ્ય આ યોગ્ય નથી. શ્રીજી મહારાજ વચનામૃતમાં કેટલી સરસ વાત કરે જુઓ. ગ્રહસ્થ અથવા ત્યાગી એ સર્વેને અહિંસારૂપ જે ધર્મ તે જ કલ્યાણને અર્થે કહ્યો છે. ત્યાગી માટે અમુક ધર્મ જુદા છે, ગ્રહસ્થ માટે અમુક ધર્મ જુદા છે, પણ અહિંસારૂપી ધર્મમાં તો ત્યાગી અને ગ્રહસ્થ આ બંને અહિંસારૂપ ધર્મ જ લેવો જોઈએ. શ્રીજી મહારાજ કહે છે, જેમ રાજા ઉપરીચર વસુ રાજ્યમાં હતા તોય પણ અહિંસા ધર્મને વિશે રહ્યા હતા. આ બધી વાતો ઇતિહાસમાંથી વાંચવા જેવી છે. તે માટે સાધુએ તો મન કર્મ વચને કરીને કોઈનું ભૂંડું વાંચવું નહીં, કોઈ વાતનો અહંકાર રાખવો નહીં, સર્વના દાસાનુદાસ થઈને રહેવું, ક્રોધયુક્ત જે પ્રકૃતિ તે તો દુષ્ટનો ધર્મ છે, શાંત સ્વભાવે વર્તવું તે જ સાધુનો ધર્મ છે. ભગવાન સ્વામિનારાયણની વચનામૃતની વાતો કેવી સરસ છે. કોઈ કહેશે હજારો માણસને નિયમમાં વર્તાવા હોય તેને સાધુતા ગ્રહણ કરીએ કેમ ચાલે? તો તેનો ઉત્તર એ છે જે રાજા યુધિષ્ઠિરનું હજારો ગાઉમાં રાજ્ય હતું તોય પણ સાધુતા રાખી હતી, અને ડારા દેનારા તો ભીમસેન જેવા હજારો હોય તે વારીએ તોય પણ કર્યા વિના રહેવાય નહીં, માટે તીખા સ્વભાવવાળાની કંઈ ખોટ નથી. દાદા મરચા જેવા તો એલોપિનિયો ખાઈને એલોપિનિયો જેવા થાય એવા તો ઘણાય હોય, સાધુ થવું તે ઘણું દુર્લભ છે. વચનામૃત ગઢપુર પ્રથમનું 69મું. હજી આગળ થોડા મુદ્દા જોઈ લઈએ. બીજા કયા કારણ છે? ગ્રુપ ક્વોલિટી મેડનેસ. બ્રિટિશરોમાં એક રોગ પેઠો. જ્યારે બ્રિટિશની હુકુમત આખી દુનિયા ઉપર હતી ત્યારે બ્રિટિશ આપણા બ્રાહ્મણોની જેમ અમે મહાન, આપણા બ્રાહ્મણો એમ જ હતા ને, અમે મહાન. સામાન્ય કોમને કેવી રીતે બ્રાહ્મણોએ ટ્રીટ કરી છે ઇતિહાસમાં ઊંડા ઉતરો તો ખ્યાલ આવે. અસ્પૃશ્ય ગણી, અડધૂત કરી, ગામની અંદર સારી જગ્યામાં રહેવા ન દે, ગંદી જગ્યામાં ખરાબ જગ્યા રાખવાની, ખબર છે ને, આપણા બ્રાહ્મણ સમાજનું એમ જ પતન થયું. બ્રિટિશરો દુનિયાની અંદર સન નેવર સેટ્સ ઇન ધ એમ્પાયર ઓફ બ્રિટેન એવું જ્યારે કહેવાતું એ સમયમાં બ્રિટિશરો એવા ઉન્મત્ત બન્યા, અમારા જેવા બીજા કોઈ બુદ્ધિશાળી નહીં, અમારા જેવા બીજા કોઈ શ્રેષ્ઠ નહીં. અને સમય જતા જતા પતન થતા થતા તમે જાણો છો કેટલું પતન થયું, બરાબર? હજી ચાલુ જ છે પતન. બ્રિટેનનું પતન, બ્રિટિશરોનું પતન હજી શરૂ જ છે, હજી અટક્યું નથી, ધોવાણ શરૂ જ છે હજી. વચનામૃત ગઢપુર મધ્ય પ્રકરણનું 25મું.
વાસનિક ત્યાગી અને નિર્વાસનિક ગ્રહસ્થ ગ્રહસ્થનો પ્રશ્ન એવો પૂછ્યો છે, એક ત્યાગી છે પણ એમાં મનમાં વાસના છે, એક ગ્રહસ્થ છે, નિર્વાસનિક છે, બેમાં કોણ શ્રેષ્ઠ? શ્રીજી મહારાજે સ્પષ્ટ કરી નાખ્યું, કોણ? વાસનાવાળો છે પછી ત્યાગી છે તો એને શ્રેષ્ઠ ન કહેવાય, નિર્વાસનિક છે ગ્રહસ્થ છે એ શ્રેષ્ઠ છે. આ જવાબ ભગવાન સ્વામિનારાયણ આપી શકે, આ જવાબ ભગવાન સ્વામિનારાયણ ધર્મના સિદ્ધાંતના પોષક એ આપી શકે. ત્યાગી થયા એટલે મહાન અને ગ્રહસ્થ થયા એટલે ગૌણ એવું ગણિત નથી એમનું. બ્રાહ્મણ એટલે શ્રેષ્ઠ અને બ્રાહ્મણ સિવાયનો બીજો કોઈ છે એ શ્રેષ્ઠ નથી, એ જવાબ શ્રીજી મહારાજ ના આપી શકે. સમજ્યા તમે? ગ્રુપ ક્વોલિટી મેડનેસ ખલાસ કરી નાખે. ત્યાર પછીનો મુદ્દો ડિફરન્ટ થોટ્સ સબગ્રુપિંગ સિસ્ટમ. જુદી જુદી વિચારધારાવાળા માણસો, રૂચિમંડળો જો વધી જાય, એવી ગ્રુપની પદ્ધતિ જો થાય તો પણ ખલાસ થતા વાર લાગે નહીં. આપણા દેશની અંદર રાજાશાહી હતી, જૂની રાજાશાહી, સલામ કરવાની ઈચ્છા થાય, કેટલો દેશ સુખી હતો, કેટલો દેશ. તમે ભારતનો ભવ્ય ભૂતકાળ જો વાંચો, કેવા ઉદાર રાજાઓ હતા, વિક્રમાદિત્યનો સમય કેવો સમય હતો પૃથ્વી ઉપર, કેવા કેવા સારા રાજાઓ થયા, કેમ પતન થયું. એક રજવાડાની અંદર બીજા ઉપર વિશ્વાસ મૂક્યો, એને પોતાનું અલગ ગ્રુપ કર્યું, ત્રીજાએ અલગ ગ્રુપ કર્યું, ચોથાએ અલગ ગ્રુપ કર્યું, એ રૂચિમંડળો થયા, એમાંથી વિવિધતા થઈ, એ વિવિધતાને લીધે દેશ આખો ટુકડા ટુકડામાં વેચાઈ ગયો. એવી જ બીજી ઘટના, તમે જાણો છો રશિયા એક સમયનું મહાનમાં મહાન, સમૃદ્ધમાં સમૃદ્ધ, બરાબર અમેરિકાને હંફાવતું હતું, પણ એ જ રશિયાની અંદર ફૂટફાટ થઈ, વિભાગો થયા અને પરિણામે 1991માં એટલા 15 જેટલા ટુકડાઓ થયા, 15 દેશ થયા અને પરિણામે આજે કેટલું પછાત થઈ ગયું. આપણે મહાન છીએ એનું અભિમાન ન કરવું જોઈએ. આપણને મહાનતા મળે તો એ મહાનતાને સાચવવા માટે આપણે મહાન થઈને જાગૃત રહેવું જોઈએ. વાત સાચી ને? મોટાએ મળ્યા પછી મોટા ભાગના માણસો અભિમાનમાં પડે અને અભિમાન આવે એટલે એનો વિનાશ થાય થાય ને થાય. જેટલી ભગવાન મોટાએ આપે એટલું દાસપણું, નિર્અભિમાનીપણું જો માણસમાં આવી જાય ને તો ભગવાનની સાથે રહે. કેટલી સરસ વાત. છેલ્લો મુદ્દો, ઘણી વાર અયોગ્ય અજાણ વ્યક્તિને વધુ પડતો નજીક લેવાની ભાવના કે ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. આજના મોટા ભાગના પ્રશ્નમાં આટલા મુદ્દાઓ સમૂહ જીવનને ખલાસ કરી નાખે. એક સારો પરિવાર હોય, દીકરાના લગ્ન થાય, સકલ જોઈને અક્કલ ગુમાવી હોય, લગ્ન કરી લીધા હોય, એક પાત્ર ઘરમાં એવું આવે એ ઘરના બધાને છૂટા છવાયા વેરણ છેરણ કરી નાખે અને છેલ્લે પતિને પણ પતાવી દે. જોવો છો ને તમે, એવા ખેલ દરરોજ થાય છે. રાજા મહારાજાઓ હતા એ પણ ડૂબી ગયા. એક સામાન્ય કર્મચારી હિટલર, બોલવામાં પાવરધો, વધુ પડતો વિશ્વાસ મૂક્યો જર્મનીની અંદર, તમે જાણો છો. એક સામાન્ય નોકર પણ વધુ પડતો નજીક લીધો, વધુ પડતો વિશ્વાસ મૂક્યો અયોગ્ય અને અજાણ વ્યક્તિ ઉપર, તો એ હિટલર કેટલો બધો હાવી બની ગયો, આખા દેશની સત્તા પોતાના હાથમાં કબજે કરી આખી દુનિયાને હચમચાવી નાખી થોડા દિવસમાં. સમજો છો ને? જેનો અનુભવ નથી એના ઉપર તમે વિશ્વાસ ન મૂકી શકો. શાસ્ત્રમાં ત્રણ વસ્તુ ગણાવી હાસિદ ભગત, યાદ રાખજો, દયા, સ્નેહ અને વિશ્વાસ. દયા બધા ઉપર રાખો, કોઈ નુકસાન નથી. દયા બધા ઉપર રાખો, કોઈ નુકસાન નથી. હેત પાત્રમાં કરો, કુપાત્રમાં નહીં. કુપાત્રમાં હેત કર્યું, જેને જેમાં હેત થાય એના ગુણ આવે આવે ને આવે છે. આજના મોટા ભાગના સારા સત્સંગીના દીકરા દીકરીઓ બગડે છે. માતા પિતા સત્સંગી હોય પણ દીકરા દીકરી ખરાબ થઈ જાય. કારણ શું? ફ્રેન્ડ સર્કલમાં હેત. સારામાં હેત થાય તો સારા થાય ને ખરાબમાં થાય તો ખરાબ થાય. દયા બધા ઉપર કરો, હેત પાત્ર ઉપર કરો, કુપાત્ર ઉપર નહીં. પણ વિશ્વાસ તમને જેનો અનુભવ નથી એમાં ક્યારેય ન કરો. અનુભવ છે તો એમાં વિશ્વાસ કરો. આટલા મુદ્દા આજે આપણે જોયા. હજીયાનો બીજો ભાગ છે. મને ખબર છે તમને બધાને ગમે એવી વાત છે, તો આપણે આવતીકાલે થોડા બીજા મુદ્દા પણ જોઈશું.
આપણા જીવનમાં આપણા પરિવારમાં આ મુદ્દાઓ ખૂબ કામ લાગે એવા છે, માટે મહારાજને યાદ કરી અત્યારે સભા પૂરી કરીએ. બોલો ઘનશ્યામ મહારાજની જય.